રાજકોટમાં એસટી કર્મચારીએ પરિવાર સાથે ઈચ્છા મૃત્યુની મંજૂરી માંગતો પીએમ મોદીને પત્ર લખ્યો છે. કુલદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા નામના વ્યક્તિએ મંજૂરી માંગી હતી ત્યારે કર્મચારીએ મીડિયામાં સત્ય બોલવાના કારણે ગુજરાત એસટી નિગમના ઉચ્ચ અધિકારીઓ તેને હેરાન કરી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે મોરબી ડેપોમાં 56 માંથી 21 જેટલી બસો બ્રેક વિનાની છે તે પ્રકારની રજૂઆત આ વ્યક્તિ દ્વારા કરવામાં આવી હતી, જે બાદ તેને વારંવાર હેરાન કરવામાં આવી રહ્યો છે અને બદલીઓની પણ ધમકીઓ આપવામાં આવી રહી છે. ત્યારે ડ્રાઈવરને સાચું બોલવાની જાણે સજા મળી છે એમ 5 જેટલી સજા તેને આપવામાં પણ આવી હતી. આવા અનેક આક્ષેપો સાથે ડ્રાઈવરે ઈચ્છા મૃત્યુની મંજૂરી માંગતો પત્ર પીએમ મોદીને લખ્યો છે. અને 18/12/2020 આપણા મીડિયા મિત્રો, મીડિયાના માણસો જે કઈ મોરબી એસટી ડેપોમાં કથળેલી વહીવટ જે કઈ હતો, બસની ભંગાર હાલત હતી, ધક્કા બસ હતી, બ્રેક વિનાના સ્પેરપાર્ટના અભાવે જે કઈ તકલીફો કથળેલી હાલત હતી, એ બાબતે મીડિયા એનો ઇન્ટરવ્યુ લેવા માટે આવેલા હતા. એ સમયે અમે પણ એક ડ્રાઈવર તરીકે અમે ત્યાં બસ સ્ટેન્ડે અમારી હાજરી હોય, જેના અનુસંધાને મીડિયાના મિત્રોએ મને અમને પણ પૂછ્યું હતું. પણ અમારી પહેલા અમારા જે અધિકારી બોલ્યા હતા, અમારા હેડ મિકેનિકલ બોલ્યા હતા, અને જે આશરે તે જે તે સમયે 56 બસમાંથી 21 બસમાં બ્રેકો નહોતી અને ધક્કા બસ હતી, માલસામાનનો અભાવ હતો.